હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું નડિયાદ આણંદનું પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ મગ પુલાવ। તો આ મગ પુલાવ એકદમ હેલ્ધી, વિટામિન અને પ્રોટીનથી ભરપૂર છે। તમે એકવાર આ રીતે મગ પુલાવ બનાવશો તો શાક કે રોટલીની પણ જરૂર નહીં પડે, તો પણ તમે પેટ ભરીને ખાઈ શકશો, એટલા ટેસ્ટી લાગશે। તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી તમે પણ એકદમ પરફેક્ટ બહાર જેવા જ મગ પુલાવ ઘરે બનાવી શકો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો મગ પુલાવ બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા બાસમતી ચોખાને 2 થી 3 વાર સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે। ચોખાને તમારે વધારે સમય સુધી પાણીમાં પલાળીને બિલકુલ પણ નથી રાખવાના, એટલે મેં બધું જ પાણી નિતારી લીધું છે। તો અહીંયા મગ પુલાવ બનાવવા માટે તમે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે। બાસમતી ચોખાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે, પણ જો ઘરમાં બાસમતી ચોખા ના હોય તો તમે તેની જગ્યાએ બીજા ચોખાનો ઉપયોગ પણ કરી શકો છો। અને 1 કપ ચોખાની સામે મેં અહીંયા 1/4 કપ જેટલા મગને અડધો કલાક માટે પાણીમાં પલાળીને રાખ્યા હતા, અને આપણા મગ પણ એકદમ સરસ રીતે પલળી ગયા છે। તો હવે બંને વસ્તુને આપણે બાફી લઈશું। તો સૌથી પહેલાં તો આપણે ભાત બનાવીશું। તો તેના માટે ગેસ ઉપર એક જાડા તળિયાવાળા વાસણમાં મેં 3 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે। હવે તેમાં એક તમાલપત્ર ઉમેરીશું અને 4 થી 5 નંગ જેટલા લવિંગ ઉમેરીશું। 1 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। 1 ટીસ્પૂન જેટલું આપણે ઘી ઉમેરીશું। તો આ રીતે થોડું ઘી ઉમેરવાથી આપણા ભાતમાં એકદમ સરસ ટેસ્ટ આવશે અને ભાતમાં એકદમ સરસ શાઇનિંગ પણ આવશે। મિક્સ કરી લઈશું સારી રીતે, અને પાણી આપણું એકદમ સરસ ગરમ થાય ત્યાં સુધી તેને બોઇલ થવા દઈશું। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા ભાતમાં આ રીતે બબલ્સ આવવા લાગ્યા છે। તો હવે આપણે જે ચોખાને ધોઈને સાફ કરીને રાખ્યા હતા તે બધા જ આપણે આ રીતે વાસણમાં ઉમેરીશું। મિક્સ કરી દઈશું સારી રીતે, અને આ જ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણા ભાત સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરતા જઈને બાફી લઈશું। તો લગભગ ચોખાને કૂક થતાં 7 થી 8 મિનિટ જેવો સમય થઈ ગયો છે। હવે આપણે ભાતને ચેક કરી લઈશું। તો આ રીતે આપણે એક ભાતને હાથમાં લઈને પ્રેસ કરીએ તો તમે જોઈ શકો છો આપણા ભાત એકદમ સરસ રીતે મેશ થઈ જાય છે। તો આનાથી વધારે આપણે ભાતને બિલકુલ પણ ઓવરકુક નહીં કરીએ। તરત જ હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું, અને ભાતને આપણે એક કાણાવાળા વાસણમાં બધા જ નિતારીને તૈયાર કરી લઈશું। તો આ રીતે મેં કાણાવાળા વાસણમાં બધા ભાતને નિતારી લીધા છે, અને આપણા ભાતની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય તેના માટે આપણે ઉપરથી 1 ગ્લાસ જેટલું આ રીતે પાણી ઉમેરીશું। તો આ રીતે તમે ભાતને બાફશો તો તમારા ભાત એકદમ સરસ છૂટા છૂટા બનશે। તો આપણા ભાત તૈયાર થઈ ગયા છે। હવે આપણે મગને બાફી લઈશું। તો તેના માટે ફરી એ જ વાસણને વોશ કરીને તેમાં આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું। હવે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીશું, અને પાણીને આપણે હલકું ગરમ થવા દઈશું। પાણી આપણું હલકું ગરમ થવા લાગે એટલે આપણે જે મગ તૈયાર કર્યા હતા તે બધા જ મગ આપણે આ રીતે વાસણમાં ઉમેરીશું, મિક્સ કરી દઈશું, અને આ જ રીતે આપણે ખુલ્લા મગને બાફીને તૈયાર કરી લઈશું। તો તમે ઈચ્છો તો પ્રેશર કુકરમાં પણ આ મગ બાફીને તૈયાર કરી શકો છો, પણ આ રીતે આપણે મગને ખુલ્લા બાફીશું એટલે મગના દાણા આખા રહેશે અને આપણા મગનો કલર પણ ગ્રીન જળવાઈ રહેશે। તો તમારે મગ પુલાવ માટે મગ આખા રહે અને એકદમ સરસ રીતે બફાઈ પણ જાય એ રીતે બાફીને તૈયાર કરવાના છે, એટલે પાણી તમારે વધારે પડતું નથી લેવાનું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણે પાણી વધારે લીધું હતું નહીં, એટલે આપણા મગ એકદમ સરસ રીતે આખા રહ્યા છે અને ગ્રીન કલર પણ છે। તો આ રીતે થોડીક વાર પછી આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો આપણા મગ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને તેના દાણા પણ આખા છે। તો આ જ રીતે તમારે મગ બાફીને તૈયાર કરવાના છે। હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું, અને મગમાં જે એક્સ્ટ્રા પાણી છે તેને આપણે નિતારી લઈશું, અને એ પાણીને તમે પીવામાં ઉપયોગ લઈ શકો છો। તો આ જ રીતે તમારે મગ તૈયાર કરી લેવાના છે। હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। તો હવે આપણે પુલાવમાં નાખવા માટેની સ્પેશિયલ ચટણી બનાવીને તૈયાર કરીશું। તેના માટે એક નાનું મિક્સર જાર લઈશું, અને તેમાં 6 થી 7 લસણની કળી ઉમેરીશું। 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું। 2 તીખા લીલા મરચાં ઉમેરીશું। મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકો છો, અને બધી વસ્તુને આ રીતે આપણે ક્રશ કરીને તૈયાર કરી લઈશું। અને હવે તેમાં 2 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। તેનાથી આપણા પુલાવમાં એકદમ સરસ કલર આવશે। તો અહીંયા તમને તીખાશ જે રીતની પસંદ હોય તમારે મરચું એ રીતે ઉમેરી શકો છો। આપણે આગળ મરચાંનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાના। હવે આપણે તેમાં અડધી ટીસ્પૂન કે પછી 1/4 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરીશું, અને હવે બધી વસ્તુને પીસવા માટે આપણે તેમાં 3 થી 4 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું, અને બધી વસ્તુને સારી રીતે પીસી લઈશું। હવે એક બાઉલ લઈશું અને તૈયાર કરેલી ચટણીને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું।
તો આ રીતની ચટણી તમારા પુલાવનો સ્વાદ 100 ગણો વધારી દેશે. તમે ઈચ્છો તો અલગ અલગ વસ્તુ પણ ડાયરેક્ટ પુલાવમાં ઉમેરી શકો છો, પણ આ રીતે બધી વસ્તુ મિક્સ કરીને તેને બનાવશો તો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે પુલાવ બનાવવા માટે આપણે કડાઈમાં 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું. જીરું સરસ ફૂટી જાય એટલે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને હવે તેમાં 1 બાઉલ ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું. મિક્સ કરીશું અને આપણી ડુંગળીનો હલકો કલર ટ્રાન્સફરન્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતડીશું. તો અહીંયા ડુંગળીને વધારે પડતી બ્રાઉન બિલકુલ નથી કરવાની, નહીં તો તેનો ટેસ્ટ સારો નહીં આવે. ફક્ત હલકો કલર ટ્રાન્સફરન્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે ડુંગળીને સાતડીશું. તો થોડીક જ વારમાં આપણી ડુંગળીનો હલકો કલર ટ્રાન્સફરન્ટ થઈ ગયો છે. હવે તેમાં આપણે બીજા વેજીટેબલ્સ ઉમેરીશું. ડુંગળીને આપણે વધારે પડતી બ્રાઉન બિલકુલ પણ નહીં કરીએ. તો અહીંયા વેજીટેબલ્સમાં મેં થોડીક અડધા કપ જેટલી ઝીણી કટ કરેલી કોબીજ લઈ લીધી છે. સાથે તેમાં અડધા કપ જેટલું ઝીણું કટ કરેલું ગાજર લઈ લીધું છે, અડધા કપ જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ અને એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું લઈ લીધું છે. તો એ બધા જ વેજીટેબલ્સને આપણે આ રીતે કડાઈમાં ઉમેરીશું. તો અહીંયા તમારા ઘરમાં કોઈ વેજીટેબલ્સ ના હોય તો તમે તેના વગર પણ આ પુલાવ બનાવી શકો છો અને વેજીટેબલ્સ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછા પણ કરી શકો છો. પણ અહીંયા મેં વેજીટેબલ્સનું પ્રમાણ વધારે રાખ્યું છે એટલે આ પુલાવ ખાવામાં હેલ્ધી બનશે અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે. મિક્સ કરી દઈશું સારી રીતે અને 2 મિનિટ માટે આપણે પહેલાં આ જ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર વેજીટેબલ્સને સાતડીશું. તો લગભગ વેજીટેબલ્સને મેં 2 મિનિટ માટે સાતડી લીધા છે. હવે તેમાં આપણે હળદર અને મીઠું ઉમેરીશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. મીઠું આપણે ચટણી, મગ અને ભાતમાં પણ ઉમેરેલું છે, તો ફક્ત વેજીટેબલ્સના ભાગનું જ આપણે મીઠું ઉમેરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે અને ફરીથી આપણે 2 મિનિટ માટે વેજીટેબલ્સને સાતડીશું. તો આપણા વેજીટેબલ્સ થોડા ક્રન્ચી પણ રહે અને થોડાક સોફ્ટ પણ રહે એ રીતના આપણે સાતડીશું એટલે પુલાવમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો લગભગ 2 મિનિટ માટે મેં ફરીથી વેજીટેબલ્સને સાતડી લીધા છે. હવે આપણે તેમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. તમે તેની જગ્યાએ બિરયાનીનો જે મસાલો આવે તે પણ ઉમેરી શકો છો અને આપણે જે ચટણી બનાવી હતી તે બધી જ ઉમેરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ચટણી ઉમેરી શકો છો, પણ આટલા માપ માટે આટલી ચટણી એકદમ પરફેક્ટ રહેશે. તો બધી જ ચટણી મેં ઉમેરી દીધી છે. મિક્સ કરી દઈશું અને ફરીથી આપણે બધા વેજીટેબલ્સને 1 મિનિટ માટે સાતડીશું. તો ચટણીને મિક્સ કરીને મેં બધા વેજીટેબલ્સને એકદમ સરસ રીતે સાતડી લીધા છે. હવે આપણે જે ભાતને તૈયાર કરીને રાખ્યા હતા તે બધા જ ભાત આપણે કડાઈમાં ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટા છૂટા આપણા ભાત બનીને તૈયાર થયા છે. તમે નાની નાની બાબતોનું ધ્યાન રાખશો તો ભાત તમારા એકદમ સરસ છૂટા થશે અને બિલકુલ પણ એકબીજા સાથે ચોંટશે પણ નહીં. તો બધા જ ભાત આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને જે મગ બાફીને આપણે તૈયાર કર્યા હતા તે મગ પણ આપણે આ રીતે ઉમેરી દઈશું. મિક્સ કરીશું સારી રીતે. તો બધા જ વેજીટેબલ્સ અને મસાલાનું કોટિંગ આપણા ભાત અને મગ ઉપર એકદમ સરસ રીતે થઈ જાય એ રીતે તમારે એકદમ હળવા હાથેથી મિક્સ કરવાના છે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા ભાત અને મગ ઉપર બધા જ મસાલા અને વેજીટેબલ્સનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે. તો આપણે તેને હવે ઢાંકીને ઓવરકુક બિલકુલ પણ નથી કરવાના. આ જ રીતે ફક્ત 2 થી 3 મિનિટ માટે આપણે તેને ખુલ્લા કૂક થવા માટે રાખીશું. 2 થી 3 મિનિટ જેવું થઈ જાય એટલે ઉપરથી ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. તો એકદમ ઝડપથી આપણા આ મગ પુલાવ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવા માટે પણ એકદમ હેલ્ધી છે. તો આપણા મગ પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટા છૂટા આપણા પુલાવ તૈયાર થયા છે. તો હવે ગરમા ગરમ પુલાવને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો જે દિવસે શાક કે રોટલી ખાવાનું મન ના થાય એ દિવસે તમે આ રીતે મગ પુલાવ બનાવીને તૈયાર કરી શકો છો. એકદમ ઝડપથી બની પણ જાય છે અને ખાવા માટે પણ એકદમ હેલ્ધી છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમે ક્યારે આ રીતે મગ પુલાવની રેસીપી ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.